ગોધન આપણા મનથી આપણે ગરીબ સમજાય જ નહીં. આપણા જેવું રૂપિયાવાળું કોઈ નહીં. બે જગ્યાએ ચેકા પડી ગયા ધારાના પગમાં હો. તમને ખબર કાઢી જરાક ખબર અંતર અમારા ધારાના પૂછજો કે કેવું બેફામ રૂપિયા ઉડાડે ને આપણે ને એવી બાઈ મળવાની જરૂર હતી. આ ઘરમાંથી ઘર કરે ને એવી કા બોલી નહીં. એટલા બધા હોય તો જ પાસ થાય ને. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો બ્લોગની શરૂઆત કરીએ. તો ધારાને સ્કૂલે જવાનું છે તો હવેથી તો થોડુંક વહેલું જ ઉઠવાનું છે. એટલે હું 6 વાગ્યાની ઉઠી 6:30 વાગ્યા છે. નાહીને ફ્રેશ થઈ ગઈ છું. હવે કપડાં પલાળવા છે, કપડાં ધોવા છે, ધારા માટે નાસ્તો બનાવવો છે, ચા બનાવવો. તો આ બધા રૂટીનના કામ છે. તો હવે રેગ્યુલર પાછા હતા એ કામે લાગી ગયા. તો હાલો હવે થોડું ગરમ પાણી પી લઉં, પછી ચા પાણી નાસ્તો બનાવું. તો હાલો બ્લોગ કન્ટિન્યુ કરીએ. રાધે શ્યામ. તો હાલો ગરમ પાણી પી લઉં. પાણી પી લીધું અને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને સાહેબ હોય ત્યાં જો રસોડાની હાલત અત્યારમાં કેવી હોય. લીંબુ પીધું અને બધી વસ્તુ અહીં ઉપર મૂકી દેવાની. રાતે બધું ચોખ્ખું કરીને હું ખબર હા તો ખીચામાં લઈને ફરો. તો હાલો હવે પીવાઈ ગયું ગરમ પાણી તમારે. તો હાલો હવે હું ચા મૂકું, પછી ધારાને ઉઠાડું ને પછી મળીએ. હાલો, ધારાબેન ઉઠી ગયા છે. ધારાબેન જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. હાલો, ચા કમ્પ્લીટ છે. હંધાઈ ચા પીવા આવી જાઓ. તો ચા પીવા આવી જાઓ, ગરમા ગરમ મસાલા ચા. કા આ નાઈ ને તો જો કાળા બિલ્લા થઈ ગયા. જાવું પાછું નાવા જવું ઓલા રવિવારે સ્વિમિંગ પુલમાં નાવા જવું. હવે ખોવાઈ જાય તો હું ગોતવા ન આવું. હા હા, જો પગમાં ચેકો પડી ગયો તો નાવા જવું. હાલો તો આવી જાવ. હા ઓહો, બે જગ્યાએ ચેકા પડી ગયા ધારાના પગમાં હો. તમને ખબર કાઢી જરાક ખબર અંતર અમારા ધારાના પૂછજો કે કેવું લાગ્યું. કયા ખોવાઈ જતી હું છે એ હતું ખબર. બતાવું પછી બતાવશું આપણે. પછી ધારાબેન ખોવાઈ ગયા હતા, પછી કેમ રોતા હતા. હવે જાય એકલી. હવે તો ફોન કરીશ ને તો હું મૂકીને વહી જાય. ભલે પછી રોવે તારા હિપકે આવી ગઈ હતી. લાલ ચોક અમારા શ્વાસ અધર ચડી ગયા કે ક્યાં ખોવાઈ ગયો. હાલો તો ચા ઠરી જાય તો ચા પી લઈએ ને તમે આવી જાવ બધા મસ્ત મસાલાવાળી ચા પીવા. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો ને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો હાલો હમણાં પાણી આવશે, ધારાને નિશાળ માટે તૈયાર કરવી તો બધું કામ કરી લો પછી. ટાટા, જય શ્રી કૃષ્ણ. ધીમે.
હાલો હંધાઈ નાસ્તો કરવા, ગરમા ગરમ ચા, ગાંઠિયા ને રોટલી. ચા એક જ ગરમ છે, બીજું બધું ઠંડુ છે. રોટલી રાતની છે, ગાંઠિયા તો કઈ બનાવ્યું હોય આપણે ખબર ન હોય, તૈયાર છે એટલે ઘેર બનાવતા હોય તો ખબર હોય ને રાતમાં કંઈક પડ્યું. તો હાલો બધાય નાસ્તો કરવા, જેને હાલે અને ઠંડી રોટલી ગરમ ચા. આપણે એવું નહીં હોય કે સવારમાં ભાખરી જોઈએ, પરોઠું જોઈએ, થેપલું જોઈએ, જી હોળી હાલે. ભગવાન જે રૂપું સૂકું આપે ને ખાઈ લેવાનું, મોજમાં રહેવાનું. ગરીબ માણસો છે પાણીમાં લોટ બાંધીએ. કઈ નહીં, ગરીબ કઈ નહીં. કરોડો રૂપિયાની સંપત્તિ છે, 2 કિડની છે, 2 આંખું છે, 2 હાથ છે, 2 પગ છે, લીવર છે, એનાથી કિંમતી કેવું હોય? આપણે આમ તો ઓલું કહેવાય ને કે પાણીમાં લોટ બાંધીએ. કોઈથી આપણા મનથી આપણે ગરીબ સમજાય જ નહીં. આપણા જેવું રૂપિયાવાળું કોઈ નહીં. ભગવાને આપણે જો હાજા નિર્વા રાખ્યા, નથી લુલા લંગડા, નથી બાજા બોગડા, તો આટલી મહેરબાની કહેવાય. મુકામે ગરીબ ક્યાંથી આપણા આવી? જેવું રૂપિયાવાળું કોઈ નહીં. એમ શાંતિથી જો નીંદર આવી જાય, ભટકું ટાઢું ઊંઘું ખાઈને હુઈ જાય, કઈ ટેન્શન. ભાષણ દેવાનું ક્યાંથી આવડી ગયું તને? હા, તમને ખબર જ છે. સવારના બોલાવાય નહીં ને. હા, હાલો તો નાસ્તો કરી લઈએ. આ તો હેલા રાખશે. નાસ્તો કરી લે, પછી મરિયાજીમાં ઘી ગરમ કરું છું. થોડું પેટમાં પડશે ને તો કાંઈક બોલવા થાય નહીં. હા, તમારે મને તો ભૂઈ ખાઈ હાલે ને ખાઈ નહીં હાલે. હા, મને બરાબર. બોલવા દ્યો. બાદ કા બાંધવા વાળો નહીં. હેલો. કંજૂસ એટલું તો જવા દે. આ ધીરી કઈ નથી મૂકે, આમ આ ટોકું આમ આખું લોહી નાખશે. જો જવા દેવાય? ન્યાય આંગળી ફેરવશે. હો. જવા દેવાય? જો જો કઈ મફત આવે? હા, રૂપિયા ઝાડ ઉપર ઉગે. આપણે ઓલી ધનવેલ છે, મનીવેલ, એટલે કઈ એવું નથી કે ત્યાંથી રૂપિયા ઉતારીને વાપરીએ અમે. બાપા મારા ઘરવાળાને બહુ મહેનત પડે હો, બિસાડા. સવારના જાય દિવસે ખાઈ જાય, આવે ખુરચીએ બેહી થાકી ન જાય. થાકી પૈસા જાવ ને. કમાવા હેલા છે, બહુ અઘરા છે. એટલે છે ને દાણો વીણીને લઈ લેવાનું. ચાલ. એક કામ કર, હમ. 2 રોટલી કરીને એમાં ટુકડી લે, હાથ લોહી નાખ. હા, મારું હાલે તો હું તો એ કરી લઉં. આ માખણ જ હોય, એમાં કઈ હોય નહીં. જો અરે એમાં હું. હાલો સવારની આમ આમ જુઓ, 6 વાગ્યાની. તેલ વાળું ટોપિયું હોય તો એમાં લોટ નાખીને લોહી નાખે. આ આંજુ હોય. એ બધી બારી એમ કરતી હોય, હું એક નહીં. તેલ વાળું જો પકડ્યું આપણે ઉટકવા મૂકીએ તો આબુ પાવડર કેટલો છે ઉટકવામાં. ઓલું તેલથી કોરું કરી નાખ્યું હોય ને તો જલ્દી ઉટાઈ જાય. એને ખવાઈ જાય ને કોરું થઈ જાય. હારું હો. કરકસર કરી એમ નથી કહેતા. તો એમ કહે કે લે આવી બાજુ. આને તો આમ ઉડાડ હોય ને, ઓલી આમ બેફામ રૂપિયા ઉડાડે ને વાપરે ને, એવી બાઈ મળવાની જરૂર હતી. આ ઘરમાંથી ઘર કરે ને હું એવી. કા બોલી નહીં. હા, હા. એમ નથી બોલી હો કેટલા દિવસે પાછી. બોલું ને. હાલો, ઘી ગરમ થઈ ગયું, રસોઈ અડધી થઈ ગઈ. હવે રોટલી જ કરવાની છે. દાળનો વઘાર કરી નાખ્યો છે, સંભારો બની ગયો, ભાત બની ગયા, શાક હજી ચડે છે. આજે મિક્સ વેજ બનાવ્યું છે અને રોટલી કરવાની છે અને કેરીનો રસ કાઢવો છે. 11:15 કે 11:30 જેવો ટાઈમ થયો છે. તો હાલો ફટાફટ બધું કામ કરી લઉં. અને જો આ છે ઘી, જે સવારે ગરમ કરવા મૂક્યું હતું, હવે તો ઠંડુ થઈ ગયું છે, એટલે હવે થોડીક વાર રહેવા દો, પછી ઢાંકીને મૂકી દે. તો આ ઘી ગરમ થઈ ગયું, દાળ એ ઉકળી ગઈ છે. આ છે મિક્સ વેજ, કેપ્સિકમ, ગાજર, બટેટા, ટમેટા. તો તારાનું ફેવરેટ શાક છે અને ભરેલા મરચાં, ભાત અને લોટ બાંધી લીધો છે. તો હવે કરવી છે મારે રોટલી. તો હાલો હવે ફટાફટ પહેલાં રસોઈ કરી લઉં, પછી જાઉં તારાને તેડવા. તારા કહીને ગઈ કે મમ્મા તું તેડવા આવજે, અને 12:05 મારે અહીંથી નીકળવાનું છે. 12:15 તારા છૂટે એટલે 5 મિનિટ વહેલી જઈશ. અને 1-2 વસ્તુ બજારમાંથી લેવાની છે, તો એ લઈ આવીશ. તો હાલો હવે વાતું નથી કરવી, જલ્દી હું રોટલી કરી લઉં. એટલી વારમાં તો અહીંયા છે ને સબ્જી ચડી જાય, તો 2 કામ ભેગા થઈ જાય. તો હાલો મળ્યા. રસોઈ થઈ ગઈ ને, રસોડું ક્લીન થઈ ગયું અને ધારાને તેડવા જવાનો ટાઈમ થઈ ગયો. અને કેરીનો રસ હજી કાઢવાનો છે, તો એ હવે હું નહીં કાઢું. બા આવી ગયા, તો બા કેરીના કટકા કરીને તૈયાર રાખશે. તો હું ધારાને તેડી આવું. જો બા, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. તમે છે ને કેરીના કટકા કરી રાખો, તો હું ફટાફટ ધારાને તેડી આવું, પછી આવીને બ્લાઇન્ડર મારી દઈ. હો હાલો, જો અંદાજે 5-6 લઈ લેજો ને. ઉપર 2 ચાંદીવાળી છે ને એ લઈ લેજો, એટલે એ પછી આજ તો બધી કેરીના કટકા કરીને મૂકી જ દેવા. અત્યારે એટલી જ કરજો ને. હાલો, ગરમી એવી થાય છે, ગમે એટલી ઉતાવળ કરું કે ગમે એટલી જલ્દી કરું ને તોય ટાઈમ થઈ જ જાય. તો હવે બા કેરીના કટકા કરીને રાખશે. હાલો હું જલ્દી જાઉં, તારાને તેડી આવું. ગરમી જો પસીને રેપ છે. તો હાલો મળ્યા. હાલો બધાય બપોરા કરવા. તો થાળી તૈયાર છે. મિક્સ વેજીટેબલ, દાળ, ભાત,
કેરીનો રસ, ભરેલા મરચાં, રોટલી ને ઠંડી ઠંડી છાશ. તો હાલો જમી લઈએ પછી મળીએ. 5:15 વાગ્યા છે. મુમતાઝબેન વાસણ ઉટકે છે. ધારાબેન અહીંયા હજી વિચાર કરે છે ઉઠીને કે હું નાસ્તો કરવો. શું નાસ્તો કરવો? શું આપું? ગાંઠિયા આપું? સેવ આપું? જલ્દી બોલ. હે? ગાંઠિયા ખાવા. હાલો ધારાને ગાંઠિયા નાસ્તો કરવો. મારે કરવી છે કપડામાં પારસી. જો એ પારસી મૂકી દીધી છે ગરમ થવા. બા કરે છે ચોખા સાફ. તો આ છે ભાતના ચોખા, તો બા સાફ કરે છે. ચારી લીધા, હવે ઝાટકીને ભરવાના છે કબા. પછી બા જાહે હવેલીએ. અને હાલો હું કરી લઉં કપડામાં પારસી. હજી રોંઢાની હંજવારી કાઢવી છે, ફરિયા વારવા છે. તો હાલો હવે ધારાને નાસ્તો આપી દઉં ગાંઠિયાનો, એટલે એ નાસ્તો કરી લઈને હું બેસી જાઉં કપડામાં પારસી કરવા. તો બધાય પોતપોતાના કામે વળગી ગયા. તો હાલો તમે આવી જાઓ નાસ્તો કરવા. ધારાની જેમ ગાંઠિયાનો નાસ્તો કરવા અમારા ઘરમાં બધાના ફેવરેટ છે, એ તો તમને ખબર છે ને. તો હાલો ધારાને નાસ્તો દઈ દઉં. ધારાના ગાંઠિયા આવી ગયા. આ પોઈચા ધારા પાસે. ધારાબેન હવે આમાં કંઈ બીજું જોઈએ? અથાણું, પાપડ, મરચું, ડુંગળી હાલશે કે ખાલી ગાંઠિયા? પેલા મોઢું ધોઈ આવો, જાઓ ત્યાં રાખ દે, વાટકો ત્યાં રાખ દે ગાંઠિયાનો. ફટાફટ જા, કોગરો કરી આવી, મોઢું ધોઈ આવીને પછી ગાંઠિયા ખાવો. તો હાલો મળ્યા કહી દે. અહીંયા જો મારી મમ્મી પારસી કરે છે. મારા પપ્પાના જો કેટલા બધા કપડાં. હા, બધા એટલા બધા હોય તો જ પારસી થાય ને. એક બે હોય તો થોડી પારસી થાય. હા, એ તો મારા થોડાક જ હોય કપડાં. થોડાક મારા હોય. જો મારા ખાલી 2 જ પૂરતી છે. તારા એટલા છે જો. પુટલો આટલા બધા થોડાક જ છે મારા. હે નાના નાના કપડાં હે ને. તો નાના નાના કપડામાં પાછી તો કરવી પડે ને. વાત પેલા હવે પૂરું. કિની. મેં નાસ્તો કરી લીધો મમ્મા. હા, ચાલો હવે હું તને લેસન કરાવી દઉં. અહીં ત્યાં બધું ઉપાડી લઉં, પછી દીવાબત્તી કરીએ ને પછી મળીએ. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 10:15નો અને જમીન નવરા થયા. અને અત્યારે માનવનો ફોન આવ્યો છે, તો સાહેબ એની હારે વાત કરે છે. તો મારે માનવ હારે વાત કરવી છે, તો મેં કીધું પહેલાં વિડીયોનો એન્ડ કરી લઉં પછી માનવ હારે વાત કરું. તો ધારા જો અહીંયા કલર લઈને બેઠી છે અને બુકમાં કલર પૂરે છે. લખેલી બુક છે એમાં કલર પૂરે છે. તો હાલો આજે શું છે? ગોરધનનો બર્થડે. આજે છે અમારા ગોરધનનો બર્થડે, એટલે કે મારા ભાઈના દીકરાનો. એનું નામ જય છે, પણ અમે ગુલામનું નામ રાખ્યું છે ગોરધન. તો ગોરધનથી જ બધા ઓળખે. જય તો કોઈ એને કહેતું નથી. તો ગોરધન હેપી બર્થડે. ભણી ગણીને હોશિયાર થા. બર્થડે થી એનું નામ હા, જન્મથી જ મેં એનું નામ રાખ્યું હતું ગોરધન, એટલે બધા ગોરધન જ કહે. તો ગોરધન ભણી ગણીને હોશિયાર થા, આગળ વધ, મોટો સાહેબ બન ને તાર મમ્મી પપ્પાનું ને ફઈનું નામ રોશન કર, એવા મારા આશીર્વાદ ને એવી દિલથી દુઆ કે ભગવાન તને 100 વર્ષની આયુષ્ય દે ને આવી જ રીતના હસતો રમતો રહે ને તારા જીવનમાં તું આગળ વધતો રહે. અને આજે મારા ગોરધનને 3 વર્ષ પૂરા થઈ ગયા ને 4થા વર્ષમાં બેસી ગયો. તો ગોરધન ફરી એક વખત મારા ને તારા ફુવા તરફથી ને ધારા તરફથી હેપી બર્થડે કહી દે. હેપી બર્થડે ગોરધન. અને એક નાનકડી એવી ક્લિપ છે ગોરધનની મારી પાસે. 5-6 મહિનાનો હતો. એ મને બહુ જ ગમે, ગોલું મોલું હતો. હું તમારી સાથે શેર કરી. તો તમે મારા ગોરધનને આશીર્વાદ દેજો, પ્રાર્થના કરજો, દુઆ કરજો કે ભગવાન એનું સ્વાસ્થ્ય સારું રાખે ને આવી જ રીતના તંદુરસ્ત ને હસતો રમતો રહે ને કંઈક એના જીવનમાં આગળ વધે અને આગળ કંઈક કરે. હા, અને મોટો થઈ જાય જલ્દી જલ્દી. કા તો હાલો આજ વાત ઉપર આજનો વિડીયો અહીંયા જ રાખું છું. તમને કેવો લાગ્યો આજનો બ્લોગ? જો તમને ગમ્યો હોય ને તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો. જય ભોલેનાથ. તારો જય ભોલેનાથ. માઉ બટા બટા બટુ કનો ગોધન ગોધન જયલો
નહીં ગોધન હવે નથી ખતમ લઈ દેવાય. નકર બધી દે તો એ ક્યાં એવા કરો હવે આને અહીંયા હાલો કોઈ જા ચાકો તો ખુલા ચા પીવો તો ગોધનને ચા પીવો તો તારે નથી પીવો હા થોડોક પીવો